ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. આજે આપણે બનાવીશું ચાઇનીઝ એગ પ્લાન્ટ, યાની કે ચાઇનીઝ રીંગણાની સબ્જી, રીંગણાનું શાક. તો એના માટે મેં લઈ લીધા છે આ એગ પ્લાન્ટ. આ જાપાનીઝ એગ પ્લાન્ટ છે, એને મેં કટ કરી લીધા છે. થોડો ટમેટો ક્રશ કરી લીધા છે, ગ્રીન ચીલી પેપર ક્રશ કરી લીધા છે, આદુ ક્રશ કરી લીધો છે, ગાર્લિક ક્રશ કરી લીધું છે, અને ફોર ગાર્નિશ સમ સિલાન્ટ્રો અને ગ્રીન ઓનિયન અને સમ ચોપ ઓનિયન એન્ડ corn starch. And I got soya sauce here and hot sauce here. તો અને ઓઇલ. તો સૌથી પ્રથમ આપણે ઓઇલ પેનમાં મૂકી દઈશું. Okay, about 3 spoon. Okay, ઓઇલ ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે નાખશું એમાં ઓનિયન. હવે નાખશું આપણે જિંજર એન્ડ ગાર્લિક. અને તમે ગાર્લિક ને ઓનિયન ન ખાતા હોય તો એ સ્કીપ કરી શકો છો, તો પણ ટેસ્ટ સરસ આવે છે. અને હવે આપણે નાખશું ગ્રીન ચીલી પેપરની પેસ્ટ. મંચુરિયન બનાવવાનું બહુ ઘણી વખત ટાઈમ લાગે ને, ત્યારે તમારે ઉતાવળે ચાઇનીઝ ફૂડ ખાવું હોય તો એગ પ્લાન્ટ બહુ સરસ લાગે છે. અને હવે આપણે નાખશું ટમેટો સોસ. અને તમે સાંભળી શકો છો ચાર્લી આવી ગયો છે સ્મેલ લેવા માટે. And Charlie, you want to go to school? You want to go to school? I know you love to go to school. Tomorrow you're going to school, okay? Yes? School. Okay, હવે આપણો મસાલો બધો શેકાઈ ગયો છે બરાબર. એટલે આપણે હવે રીંગણ નાખી દઈશું. હવે આપણે રીંગણને જરા ઢાંકી દઈશું એટલે રીંગણ આપણે ચડી જાય. અને મીન ટાઈમ આપણે આ સોસ તૈયાર કરી લેશું. ઓકે, આમાં હું નાખું છું સોયા સોસ. Only good boy gets the treat, okay? You gotta be good boy. Okay, થોડો સોયા સોસ વધારે, કારણ કે આપણા રીંગણા વધારે છે એટલે. અને હવે આપણે એમાં નાખશું આ હાટ સિરાચા સોસ. એઝ પર યોર ટેસ્ટ. હાટ સોસ તો જેવું તમને તીખું ગમે એટલો તમે નાખી શકો છો.
એટલે આપણા રીંગણા જ્યારે ચડી જાય ને પછી આપણે મિક્સ કરી અને પછી આપણે સોસ નાખશું. રીંગણા હજુ આપણા ચડે છે. હવે આપણે ચેક કરશું રીંગણા ચડી ગયા છે કે નહીં. એટલે યસ, આપણા રીંગણા ચડી ગયા છે. એટલે હવે આપણે આ જે સોસ તૈયાર કર્યો હતો એ નાખી દઈશું. હવે આપણા રીંગણા તૈયાર થઈ ગયા છે. એટલે એ આપણે આ પ્લેન રાઈસ જોડે સર્વ કરશું. ને આપણે ગાર્નિશ કરી લઈએ ઓનિયનથી. ગ્રીન ઓનિયન અને સિલાન્ટ્રો અને કોરિએન્ડર લીવ્સ. તમે જોઈ શકો છો કેટલા સરસ દેખાય છે. અને આ મંચુરિયન બનાવવા કરતાં આમાં મહેનત ઓછી પડે છે. So if you like this recipe, please try it at home. And if you like my channel, please like, share and subscribe. And I'll see you next time. Bye-bye.